નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મારા ગીકી ગુજરાતીના નવા જ વિડીયોમાં। આજે આપણે જાણવાના છીએ કે હાઈવે પર અને ટ્રાફિકમાં ગાડીમાં ફ્રન્ટ સાઈડ, લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડનું મેનેજમેન્ટ કઈ રીતે કરાય, જજમેન્ટ કઈ રીતે લગાય છે। તો વધારે સમય બગાડ્યા વગર ચાલો શરૂ કરીએ। હવે ગાડીને આપણે શરૂ કરશું અને ગાડી ધીમે ધીમે આગળ વધારશું। ગાડીને આપણે આગળ જવા દઈએ અને આગળ જેમ જેમ ટ્રાફિક આવતો જાય એમ હું તમને સલાહ સૂચન આપતો જઈશ કે કઈ રીતે ટ્રાફિકમાં મેનેજમેન્ટ કરી શકાય। તો સૌથી પહેલાં તમે જ્યારે હાઈવે પર ગાડી ચલાવો છો ત્યારે સૌથી પહેલું તમારું ધ્યાન બંને સાઈડના મિરર પર હોવું જોઈએ અને ઓઆરવીએમ પર હોવું જોઈએ કે જેથી કરીને આપણી પાછળ કઈ કઈ ગાડીઓ આવે છે, આજુબાજુમાં કયા કયા સાધનો છે, એ સૌથી પહેલાં તમારે ધ્યાન રાખવાનું હોય છે। જો એના ઉપર તમારું ધ્યાન નહીં હોય તો તમે ફ્રન્ટ સાઈડ, લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડનું જજમેન્ટ પ્રોપર નહીં લગાવી શકો। તો સૌથી પહેલાં તમારે એ જોવાનું છે। એ જોયા પછી તમારે બને ત્યાં સુધી ગાડીને લેફ્ટ સાઈડ ડિવાઈડર બાજુ જ રાખવાની છે તમારે। જ્યારે હાઈવે પર ગાડી ચલાવો ત્યારે આ રીતે ડિવાઈડર બાજુ જ રાખવાની તમારે ગાડી, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ નહીં થાય। હવે લેફ્ટ સાઈડ કોઈ વાહન આવશે તો તમને સાઈડ બતાવીને પોતે લેફ્ટ સાઈડમાંથી ઓવરટેક કરી લેશે। હા કે એ ખોટું છે, ઓવરટેક હંમેશા જમણી બાજુથી કરવું જોઈએ, બટ તમે જો ડિવાઈડર બાજુથી આ રીતે ગાડી ચલાવતા હશો તો તમે એકદમ શીખાવ પણ હશો તો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય। નવું ડ્રાઇવિંગ શીખેલા હશો તો પણ પ્રોબ્લેમ નહીં થાય। હવે હું આ રીતે ગાડી ચલાવું છું, સામે ભાઈ છે એટલે ધીમે અગાઉથી તમે થોડીક ગાડી સ્લો પાડી દો, ધીમેથી આગળ વધો। પાછું જ્યારે આવી રીતે હાઈવે ચાલુ થઈ જાય એટલે પાછી તમે ગાડીને ફાસ્ટ કરી શકો છો। આ રીતે ગાડી આગળ જાય અને સામે એક રિક્ષા જાય છે। હવે આપણે શું કરવું જોઈએ? રિક્ષામાંથી આગળ જવું જોઈએ કે રિક્ષાની પાછળ જ રાખવું જોઈએ? તો આપણે જજમેન્ટ લગાવવું પડશે કે રિક્ષાવાળો શું કરશે। જો રિક્ષાવાળો અત્યારે લેફ્ટ સાઈડ રિક્ષાને દબાઈ રહ્યો છે તો એવો અંદાજ અગાઉથી આપણને હોવો જોઈએ, તો આપણે રિક્ષાની સાઈડ કાપી શકશું આ રીતે। અને જો રિક્ષાવાળો તે જમણી બાજુ રિક્ષાને દબાવતો હોય તો એ ઓવરટેક કરવા ના જવાય, એ એક્સિડન્ટ થાય। હવે આપણે લેફ્ટ સાઈડની સાઈડ લાઇટ બતાવી અને આપણે વળી જઈશું, વળાંક વળશું અને વળાંક વળતા પહેલા ઓઆરવીએનમાં અને સાઈડ મિરરમાં જોઈ લઈશું કે પાછળથી તો કોઈ આવતું નથી ને। એમ ગાડીને સાવ સ્લો કરી બધી બાજુ નજર કરીને ધીમેથી ગાડીને આપણે વળાવી લઈશું। હવે ગાડીને આ રીતે વળાવી લીધી એના પછી જમણી બાજુ તરત નજર કરી લેવાની, કારણ કે જમણી બાજુ નજર કરશો તો જ તમને ખ્યાલ આવશે કે જમણી બાજુથી જે પાછળથી વાહનો આવે છે તો કયા આવે છે, તમને જજમેન્ટ લગાવવાનો ખ્યાલ આવશે। તો હવે આપણે જમણી બાજુ આપણે ગાડી વાળી લીધી, પાછા હાઈવે પર આવી ગયા અને હાઈવે પર આવ્યા પછી સેમ ટુ સેમ જે હમણાં આપણે વાત કરી હતી એ જ રીતે આપણે ગાડીને ચલાવવાની છે। ધીમેથી ગાડી આપણે જે સેમ સ્પીડે જે જવા દેવાની છે ને એમાં આપણે ડિવાઈડર બાજુ આપણે ગાડી લઈ લઈશું અને ડિવાઈડર બાજુ ગાડી લઈ લેશો એટલે તમારે ગાડીને લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડ મૂવ કરવાની જરૂર નહીં પડે। સીધી એક કન્સિસ્ટન્ટ સ્પીડે તમારી ગાડી આગળ વધે રાખશે। અને ડિવાઈડર બાજુ પણ ગાડી ચલાવતી વખતે હંમેશા તમારે લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના મિરરને અને ઓઆરવીએમમાં સતત તમારે સતત નજર કરવાનું છે। સામે પણ ધ્યાન રાખવાનું છે। જો સામે એક ભાઈ દેખાય છે તો મેં મારી ગાડીને અગાઉથી સ્લો કરી દીધી, ધીમેથી સ્લો કરી દીધી, એટલે તમારો ગાડી પર ફૂલ કંટ્રોલ હશે અને તમે ગાડીને સ્મૂથલી ડ્રાઈવ કરી શકશો, એક્સિડન્ટ ફ્રી ડ્રાઈવ કરી શકશો। હવે જ્યાં સુધી મારે વળવાનું નથી લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડ ત્યાં સુધી હું ગાડીને ડિવાઈડર બાજુ જ રાખીશ। ડિવાઈડર બાજુ રાખીશ એટલે એકદમ હું સેફ થઈ ગયો કે મારી પાછળથી જે વાહનો આવશે ને એને આગળ જવું હશે ને તો મારી લેફ્ટ સાઈડમાંથી આગળ જતા રહેશે, મને ડિસ્ટર્બ નહીં કરે। આપણે હંમેશા એવું જ ધ્યાન રાખવું જોઈએ કે હાઈવે ઉપર ગાડી ચલાવીએ ત્યારે હંમેશા આપણે ડિવાઈડર બાજુ જ ગાડી લઈ લેવી જોઈએ જો આપણે કન્સિસ્ટન્ટ સ્પીડે જવાનું હોય તો। અને આપણને ખ્યાલ આવે કે આગળથી આપણે જમણી બાજુ વળવાનું છે તો ગાડીને જમણી બાજુ રાખવાની, ને જો આપણને ખ્યાલ આવે કે આગળ આપણે ડાબી બાજુ ગાડીને વળાવવાની છે તો પછી ધીમેથી આપણે ગાડીને ડાબી બાજુ ધીમે ધીમે ટ્રાન્સફર કરવી પડે। અત્યારે મારે જમણી બાજુ જ ચલાવવાની છે, હજી ગાડીને ડાબી બાજુ વાળવાની બહુ જ વાર છે, એટલે તમે એન્જોય કરો આ વિડીયોને। હું ગાડી કઈ રીતે રસ્તા પર ચલાવું છું એની માહિતી લો તમે, અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં લખતા રહેજો।
close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.